હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 18મી મેના તમામ અગત્યના કરંટ અફેર. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલા એક પ્રશ્ન તમારા માટે. પ્રશ્નનો જવાબ તમારે લખવાનો કોમેન્ટમાં. પ્રશ્ન એવો છે કે શ્યામા પ્રસાદ મુખર્જી પોર્ટ એના નવા અધ્યક્ષ બન્યા છે. નવા અધ્યક્ષનું નામ છે રથેન્દ્ર રમણ. હવે કહેવાનું એટલું છે કે આ પોર્ટ ભારતના કયા શહેરમાં આવેલું છે? તો ઓપ્શન તમને આપેલા છે, આન્સર લખવાનો કોમેન્ટમાં. સાથે સાથે બીજા પણ 2-3 અગત્યના મુદ્દા કીધા છે જીકેના સંદર્ભમાં, એ પણ યાદ આવે તો લખજો કોમેન્ટમાં. શરૂ કરીએ આજનો વિડીયો 18મી મેના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં કઈ અંતરિક્ષ એજન્સી દ્વારા ટ્રોપિક્સ મિશન લોન્ચ કરવામાં આવ્યું છે? ટ્રોપિક્સ મિશન છે, ઓકે, આ લોન્ચ કર્યું છે નાસાએ. તો આન્સર આવશે નાસા. નાસા છે અમેરિકાની અંતરિક્ષ સ્પેસ એજન્સી છે. તો નાસા દ્વારા આ ટ્રોપિક્સ છે મિશન લોન્ચ કરવામાં આવ્યું છે. આ ટ્રોપિક્સ છે એનું પૂરું નામ છે, યાદ રહે તો યાદ રાખવાનું, બાકી સ્કીપ કરી દેવાનું. એક વખત બોલી દઉં છું. ટાઈમ રિઝોલ્વ ઓબ્ઝર્વેશન ઓફ પ્રિસિપિટેશન સ્ટ્રક્ચર એન્ડ સ્ટોર્મ ઇન્ટેન્સિટી વિથ કોન્સ્ટિલેશન ઓફ સ્મોલ સેટ્સ, એટલે કે નાના સેટેલાઇટનો ઉપયોગ કરી, બરાબર, અને એક પ્રકારના સાયક્લોન્સ એટલે કે વાવાઝોડાના અભ્યાસ કરવા માટેનું આ એક મિશન છે. મિશનનું નામ રાખ્યું છે ટ્રોપિક. હવે આ જે નાના સેટેલાઇટ છે 4, એ ક્યાં રાખવામાં આવશે? આ ન્યુઝીલેન્ડમાં રાખવામાં આવશે. ન્યુઝીલેન્ડ પાસે 4 ક્યુબસેટનો ઉપયોગ કરી, બરાબર, ના એક પ્રયોગ કરવામાં આવશે, જેની મદદથી સાયક્લોન્સ એટલે કે વાવાઝોડાનો અભ્યાસ કરવામાં આવશે. વર્લ્ડ ટેલિકમ્યુનિકેશન એન્ડ ઇન્ફોર્મેશન સોસાયટી ડે, આની ઉજવણી ક્યારે થઈ? તો વર્લ્ડ ટેલિકમ્યુનિકેશન એન્ડ ઇન્ફોર્મેશન સોસાયટી ડે ગઈકાલે જતો 17મી મે. ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં 17મી મે વર્લ્ડ ટેલિકમ્યુનિકેશન એન્ડ ઇન્ફોર્મેશન સોસાયટી ડેની ઉજવણી થઈ હતી. અને ગુજરાતીમાં કહી દો, વિશ્વ દૂરસંચાર અને સૂચના સોસાયટીનો દિવસ સૌથી પહેલી વખત 1969માં ઉજવાયેલો. 1969 આ વર્ષ ખબર હોવી જોઈએ. ઈસરોની સ્થાપના ભારતમાં થઈ હતી 15મી ઓગસ્ટ. થોડું વચ્ચે વચ્ચે કહેતો રહીશ, જેથી તમને બધું મગજમાં બેસતું રહેશે. આ વખતની થીમ શું છે? એનેબલિંગ ધ લીસ્ટ ડેવલપમેન્ટ નેશન્સ થ્રુ ઇન્ફોર્મેશન એન્ડ કમ્યુનિકેશન ટેકનોલોજી. થીમ એટલી બધી અગત્યની નથી, જસ્ટ આમાંથી ખાલી તારીખ યાદ રાખશો તો પણ ચાલશે. એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, હાલમાં જ કોના દ્વારા સાપ જેવો રોબોટ વિકસિત કરવામાં આવ્યો છે, જેને EELS નામ આપવામાં આવ્યું છે? એક સાપ જેવો રોબોટ વિકસિત કર્યો છે, હમણાં દેખાડું તમને. નાસાએ વિકસિત કર્યો છે. આન્સર આવશે નાસા. હાલમાં જ અમેરિકાની અંતરિક્ષ એજન્સી છે, ઓકે, નાસા, એમણે સાપ જેવો એક રોબોટ વિકસિત કર્યો છે. તમે જોવો છો. આનો યુઝ શું ખબર છે? શનિ ગ્રહ છે ને, શનિ ગ્રહ, એમાં નાસાના 2 મિશન છે. એક તો કસીની, બીજું છે ડ્રેગન ફ્લાય. આ ડ્રેગન ફ્લાય લેટેસ્ટ હમણાં શરૂ કરેલું મિશન છે. તો શનિ ગ્રહનો ચંદ્ર ખબર હોય તો શું નામ છે? ટાઇટન. બરાબર, ઘડિયાળ પણ આવે છે, પણ આ ચંદ્રનું નામ છે શનિ ગ્રહનું. તો આ જે શનિ ગ્રહનો ચંદ્ર છે ટાઇટન, એના અભ્યાસ માટે, એની સપાટીના અભ્યાસ માટે આ રોબોટ વિકસિત કરવામાં આવ્યો છે. આ રોબોટ છે સાંકડી જગ્યામાંથી પણ પસાર થઈ શકે છે. તો ધેટ્સ વાય નાસાએ આ વખતે સાપ જેવો રોબોટ પસંદ કર્યો છે. નોર્મલી આપણે જે રોવર જેવા આપણે રોબોટ મોકલતા હોઈએ છીએ, પણ આ વખતે રોવર જેવું કશું નથી મોકલ્યું, સાપ જેવો એક રોબોટ મોકલવાનો છે. ક્લિયર? આને નામ આપ્યું EASL. આનું પૂરું નામ પણ છે એક્ઝો બાયોલોજી એક્સટેન્ટ લાઈફ સર્વેયર. એનું પૂરું નામ છે. પૂરું નામ પણ પૂછી શકે પરીક્ષાની અંદર. રોબોટ શેના માટે ડેવલપ થયું છે? તો કયા ગ્રહના અભ્યાસ માટે છે, કયા ચંદ્રના અભ્યાસ માટે છે? આવા બધા ક્વેશ્ચન પણ આવી શકે. ટાઇટન કયા ગ્રહનો ચંદ્ર છે એવું પણ પૂછી શકે છે. આવા બધા ક્વેશ્ચન છે તમને પરીક્ષામાં આવી શકે છે. સૂર્યમંડળનો શનિ એક એવો ગ્રહ છે કે જે વલયો ધરાવે છે, બરાબર, તો એ પણ યાદ રાખજો, વલયો ધરાવતો ગ્રહ છે. તાજેતરમાં નીચેનામાંથી કઈ સંસ્થા દ્વારા ઇનોવેટિવ ફાઇનાન્સ ફેસિલિટી ફોર ક્લાઇમેટ ઇન એશિયા એન્ડ પેસિફિક કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે? ઇફકેપ કાર્યક્રમ પણ કહેવાય, અને એશિયન ડેવલપમેન્ટ બેંકે સ્ટાર્ટ કર્યો છે. ઓપ્શન બી આપણો આન્સર થશે. એશિયન ડેવલપમેન્ટ બેંક છે, એણે આ કાર્યક્રમ શરૂ કર્યું છે, જેનું નામ છે ઇફકેપ. ક્લિયર? તો આ કાર્યક્રમ એમણે શરૂ કર્યો છે એશિયાઈ ક્ષેત્રમાં લોન આપવા માટે.
એશિયન ડેવલપમેન્ટ બેંકની સ્થાપના યાદ રાખીશું 1966માં સ્થાપના થઈ. ભારત એશિયન ડેવલપમેન્ટ બેંકનો ચોથો સૌથી મોટો શેર હોલ્ડર છે. પહેલા ક્રમે લગભગ અમેરિકા છે. પછી આનું મુખ્ય મથક પૂછી શકે ફિલિપાઈન્સમાં આવેલું છે. અધ્યક્ષ પૂછી શકે છે મસાદ સુબુ અસકાવા, અને ઉપાધ્યક્ષ પૂછી શકે ભારતીય વ્યક્તિ છે, ભારતીય મૂળના છે, અશોક લવાસા. ક્લિયર? એના પછીનો ક્વેશ્ચન, હાલમાં જ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એમના દ્વારા જાહેર કરવામાં આવેલ માહિતી પ્રમાણે 2022-23 માટે ભારતનો સુવર્ણ ભંડાર 2021-22 ની સરખામણીમાં કેટલા ટકાનો વધારો જોવા મળે છે? આશરે કહેવાનું છે તો આશરે 5% વધારો નોંધાયો છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. આશરે આમાં 5% વધારો નોંધાયો છે ગત વર્ષની કમ્પેરિઝનમાં. રિપોર્ટનું નામ શું છે? હાફ યરલી રિપોર્ટ ઓન મેનેજમેન્ટ ઓફ ફોરેન એક્સચેન્જ રિઝર્વ. હાફ યરલી રિપોર્ટ એટલે કે આમાં ઓક્ટોબર થી માર્ચ સુધીનો સમયગાળો લીધેલો છે. આરબીઆઈ નો રિપોર્ટ છે. ક્લિયર? 22-23માં ભારતનો કુલ સ્વર્ણ ભંડાર કેટલો નોંધાયો છે? 794.64 મેટ્રિક ટન નોંધાયો છે. ક્લિયર? ભારત ગયા વર્ષે કેટલો હતો તો કે 760.42, આ વખતે 794. તો ગત વર્ષની કમ્પેરમાં આપણે કમ્પેરિઝન કરીએ તો આશરે 5%થી વધુનો નોંધાયો છે. એ પછી વાત કરું તો 794 મેટ્રિક ટન સ્વર્ણ ભંડારમાંથી કુલ 437.22 ટન સોનું છે, ઓકે, એ વિદેશી બેંકોમાં રોકેલું છે. જેમાં બેંક ઓફ ઇંગ્લેન્ડ અને બેંક ઓફ ઇન્ટરનેશનલ સેટલમેન્ટ છે એ રાખવામાં આવ્યું છે. તેમજ બાકીનું સોનું છે આપણા ભારતમાં છે 301.10 ટન સોનું. બાકી 31 માર્ચ 2023 સુધીમાં કુલ વિદેશી મુદ્રા ભંડાર છે, ઓકે, એ કેટલો નોંધાયો છે ભારતનો, એ પણ આંકડો પૂછી શકે છે તમને. 578.44 અરબ ડોલર. ખાસ એટલું આમાંથી યાદ રાખીશું. તો એક આંકડા છે એ તમારા માટે મહત્વના છે. આ જીપીએસસી માટે બહુ અગત્યનો પોઈન્ટ છે. જીપીએસસીમાં ઇકોનોમિક્સનો એક સબ્જેક્ટ છે. ઇકોનોમિક્સના સંદર્ભમાં આ બધું અહીંથી ક્વેશ્ચન આવી શકે છે. અને ઇકોનોમિક્સમાં જેટલા પણ ક્વેશ્ચન હોય છે ને મોટે ભાગે કરંટ અફેરના પોઈન્ટમાંથી હોય છે. ક્લિયર? આ બધું તમને આમાંથી પૂછી શકે છે, ખાસ કરીને આમાંથી યાદ રાખતા. આઈસીએમઆર દ્વારા ભારતના કયા મંત્રાલય સાથે મળીને ઇન્ટિગ્રેટેડ મેડિસિન ક્ષેત્રના સહયોગ માટે સમજૂતી કરાર કરવામાં આવ્યો છે? તો ઇન્ટિગ્રેટેડ મેડિસિન ક્ષેત્રમાં સહયોગ માટે સમજૂતી કરાર ઉપર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે અને આ આયુષ મંત્રાલય સાથે કર્યા છે આઈસીએમઆર. આઈસીએમઆર નું પૂરું નામ પૂછી શકે છે તમને, તો ઇન્ડિયન કાઉન્સિલ ઓફ મેડિકલ રિસર્ચ એનું પૂરું નામ છે. એક આઈ-ડ્રોન પહેલને પણ હમણાં જ મંજૂરી આપી હતી આઈસીએમઆર. સ્થાપના 1911માં થયેલી, મુખ્ય મથક નવી દિલ્હીમાં આવેલું છે. અને બાકી આયુષ મંત્રાલયની વાત આવી છે તો ગ્લોબલ આયુર્વેદ શિખર સંમેલનને યાદ રાખી લેશું. કેરળના તિરુવનંતપુરમ ખાતે આ વખતે. રિઝર્વ બેંક દ્વારા 100 days 100 પેસ અભિયાન શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી છે. આ શેની સાથે સંબંધિત છે? તો આ અનક્લેમ બેંક ડિપોઝિટ સાથે સંકળાયેલું છે. હવે આ થોડુંક સમજાવું તમને. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ 100 days 100 પે અભિયાન છે આ હાલમાં જ શરૂ કર્યું છે. એકચ્યુઅલમાં આના અંતર્ગત શું કરવામાં આવશે? ઘણા ભારતની અંદર બેંકની અંદર ખાતા એવા પડેલા છે કે જેમાં પૈસા જમા કરી દીધા પછી કોઈ પણ પ્રકારનો ઉપાડ નથી થયો. બરાબર? તમે 1 મહિને 2 મહિને 3 મહિને કમસે કમ 100 રૂપિયા ઉપાડવા જોઈએ. બરાબર? આવું આપણે ઘણી વખત સાંભળેલું પણ હોય છે. તો અત્યારે બેંકની અંદર ઘણા એવા ખાતા છે. બરાબર? આશરે હું તમને રકમ કહું તો અનક્લેમ્ડ બેંક ડિપોઝિટ એનું કુલ રકમ આપણે જેટલા ખાતાઓ છે એની કુલ રકમનું ટોટલ કરીએ તો એ 35,000 કરોડ થઈ જાય છે. તો આરબીઆઈએ શું કર્યું છે? એક અભિયાન શરૂ કર્યું છે જેના અંતર્ગત આવા જે ખાતેદારો છે જેમાં સૌથી વધારે રકમ પડેલી છે તો એનો કોન્ટેક્ટ કરશે અને એમને પૈસા ઉપાડવા અંગે જાણ કરશે. ક્લિયર? અનક્લેમ બેંક ડિપોઝિટનું સમાધાન કરવામાં આવશે છેલ્લા 10 વર્ષોમાં પડેલી. ક્લિયર? લાંબા સમયથી જેમાં ઉપાડ નથી થયો તો એવા અનક્લેમ બેંક ડિપોઝિટ ને અનક્લેમ બેંક ડિપોઝિટ કહેવાય. તો પહેલા શું કરશે? ટોપ 100 બેંક ડિપોઝિટ એટલે કે સૌથી વધારે રકમ ધરાવતા હોય એવી બેંક ડિપોઝિટ છે, બરાબર, એને ટ્રેકિંગ કરવામાં આવશે અને 100 દિવસમાં
એ ખાતેદારનો કોન્ટેક્ટ કરવામાં આવશે ને એને પૈસા ઉપાડવા અંગે જાણ કરવામાં આવશે. સપોઝ કે ખાતેદાર નથી તો એમના સગા સંબંધી બરાબર એમને જાણ કરવામાં આવશે કે તેમાંથી ખાતામાંથી પૈસા ઉપાડી દે. તો આ આખી એક પ્રોસેસ છે આરબીઆઈ. ટ્વિટરના નવા સીઈઓ કોણ બન્યું છે? તો આ પોઈન્ટ બહુ અગત્યનો છે. ટ્વિટરના સીઈઓ છે ઇલોન મસ્ક હતા. ઇલોન મસ્કે બહુ પહેલા એક પોલિંગ કર્યું હતું ટ્વિટર ઉપર કે ભાઈ ડોનાલ્ડ ટ્રમ્પ છે એનું ટ્વિટર એકાઉન્ટ સસ્પેન્ડ થયેલું છે એને દૂર કરવું જોઈએ કે નહીં. તો મોસ્ટલી રિવ્યુ એવા હતા કે ભાઈ એનું ટ્વિટર સસ્પેન્ડ છે બરાબર, એને સસ્પેન્ડ ના રાખવું જોઈએ, એનું અકાઉન્ટ એક્ટિવ કરી દેવું જોઈએ. તો જેવું પેલા પોલિંગ પૂરું થયું બરાબર એટલે તરત જ ડોનાલ્ડ ટ્રમ્પ છે જે અમેરિકાના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ હતા એનું ટ્વિટર એકાઉન્ટ એક્ટિવ થઈ ગયું. ક્લિયર? એ પછી બીજું પોલિંગ કર્યું એમણે. એ પછી બીજા પોલિંગમાં એવું કર્યું હતું કે ભાઈ મારે ટ્વિટરના સીઈઓ પદ ઉપરથી રાજીનામું આપવું જોઈએ કે નહીં. એ પોઈન્ટ મેં મારા કરંટ અફેરના ન્યૂઝમાં પણ કવર કર્યો હતો. તો એમાં પણ મોટા ભાગનાનું એવું કહેવાનું હતું કે ભાઈ રાજીનામું આપી દેવું જોઈએ. મોસ્ટલી પોલિંગમાં એ ફેવરમાં હતા બધા. તો એ પછી અત્યારે લગભગ 2-3 મહિના જેવું થયું હશે અને એમણે રાજીનામું આપી દીધું ઇલોન મસ્કે. ક્લિયર? તો જનતા જે ઈચ્છે છે એવું કરવા માંગે છે એવું મને લાગે છે ઇલોન મસ્ક. ક્લિયર? ઇલોન મસ્ક પહેલા હતા, હવે નવું કોણ બન્યું? નવા બન્યા લિન્ડા યાકારીનો. આ નવા સીઈઓ બન્યા છે. અહીં તમે જોવો છો લિન્ડા યાકારી. ઇલોન મસ્કનું સ્થાન લેશે. બાકી એનો મુખ્ય મથક સાન ફ્રાન્સિસ્કો કેલિફોર્નિયાના અમેરિકામાં આવેલું છે. 21 માર્ચ 2006 રોજ આની સ્થાપના થયેલી એ પણ આપણે યાદ રાખીશું. હાલમાં જ કઈ કંપની દ્વારા મુંબઈમાંથી 2 ઓઇલ અને પ્રાકૃતિક ગેસના કુવા શોધવામાં આવ્યા છે? આનું નામ રાખવામાં આવ્યું છે અમૃત અને મૂંગા. તો કઈ કંપનીએ મુંબઈમાંથી 2 ઓઇલ અને પ્રાકૃતિક ગેસના કુવા શોધ્યા છે? આ શોધ્યા છે ઓએનજીસી. તો આન્સર આવશે ઓપ્શન એ ઓએનજીસી. તો મહારાષ્ટ્રના મુંબઈ ખાતેથી 2 તેલ અને પ્રાકૃતિક ગેસના કુવા મળી આવ્યા છે. નામ એમનું રાખ્યું છે, એકનું નામ અમૃત છે, એકનું નામ મૂંગા છે. બાકી ઓએનજીસી એક મહારત્ન કંપની છે. ભારતમાં મહારત્ન કંપનીની કુલ સંખ્યા કેટલી છે? 12. એક નવરત્ન કંપની હમણાં જ બની 13મી. પહેલા 12 હતી, નવરત્ન કંપની 13 થઈ ગઈ. 13મી કઈ બની? રેલ વિકાસ નિગમ લિમિટેડ. બરાબર? તો આ પણ યાદ રાખીશું. નીચેનામાંથી કયા રાજ્ય અથવા કેન્દ્રશાસિત પ્રદેશમાં મહાન પ્રાર્થના મહોત્સવ મોનલમ ચેનમો છે એની ઉજવણી કરવામાં આવેલી? આ પ્રાર્થના ઉત્સવ છે, પ્રાર્થના મહોત્સવ છે જેની ઉજવણી હાલમાં કરવામાં આવી. ક્યાં કરવામાં આવી? તો કે લદ્દાખ ખાતે. આન્સર આવશે લદ્દાખ. તો લદ્દાખ ખાતે છે આ પ્રાર્થના મહોત્સવ મોનલમ ચેનમો છે એની ઉજવણી કરવામાં આવેલી. બૌદ્ધ ધર્મના લોકોના પ્રસિદ્ધ તહેવાર છે. તો થોડાક અહીંયા એવા જ તહેવારો હું તમને ચર્ચામાં રહ્યા છે એનું રિવિઝન કરાવું. જેમ કે જમ્મુ કાશ્મીરમાં બૈશાખી મહોત્સવની ઉજવણી થઈ હતી. જમ્મુ કાશ્મીરમાં સૌથી પહેલી વખત આ તહેવાર ઉજવાયેલો હશે. કેમ કે બાકી ઘણા બધા રાજ્યો છે જેમાં બૈશાખી તહેવાર ઉજવાય છે. પશ્ચિમ બંગાળ છે, આ સિવાય પણ ઘણા બધા રાજ્યો છે, પંજાબ છે, પણ મુખ્યત્વે જમ્મુ કાશ્મીરમાં મોટે પાયે ઉજવણી થઈ હતી. એ માટે ચર્ચામાં હતું. બિહાર રાજ્યમાં ગોપાલગંજ ખાતે છે થાવે મહોત્સવની ઉજવણી થઈ હતી. તિવા આદિવાસીઓ દ્વારા વાવણીના મોસમની શરૂઆતને ચિહ્નિત કરવા માટે 3 વર્ષે એક વખત છે યાંગલી મહોત્સવ ઉજવાય છે. આ આસામ રાજ્યમાં ઉજવવામાં આવે છે. અને ગંગા પુષ્કરાલુ ઉત્સવ છે એ વારાણસી ખાતે યોજાયેલો હતો. આ બધા જ પોઈન્ટ અગત્યના છે. જેટલા તહેવારો છે ચર્ચામાં રહ્યા છે એમાંથી તમને કોઈ પણ તહેવાર પરીક્ષામાં પૂછી શકે. ભારતની કલા સંસ્કૃતિની દ્રષ્ટિએ પણ આ પોઈન્ટ અગત્યનો. આઈબીએ વર્લ્ડ બોક્સિંગ ચેમ્પિયનશિપ એમાં ભારતે કુલ 3 કાંસ્ય પદક મેળવ્યા. આ ટુર્નામેન્ટનું આયોજન ક્યાં થયું? ઉઝબેકિસ્તાનના તાશ્કંદ ખાતે છે આ ટુર્નામેન્ટનું આયોજન થયેલું. ભારતે કુલ 3 કાંસ્ય પદક મેળવેલા. ખેલાડીઓના નામ યાદ રાખવાની જરૂર નથી કેમ કે કાંસ્ય પદક છે. યાદ એવું રાખો કે ઇન્ટરનેશનલ બોક્સિંગ એસોસિએશન સ્થાપના ક્યારે થઈ? તો કે 1946માં. મુખ્ય મથક ક્યાં છે? તો કે સ્વિટ્ઝરલેન્ડના જેનેવામાં. આંતરરાષ્ટ્રીય સંગ્રહાલય દિવસ ક્યારે ઉજવાયેલો? 18 મે આજે છે આંતરરાષ્ટ્રીય સંગ્રહાલય દિવસ. તો 18મી મે આની ઉજવણી કરવામાં આવેલી. વિશ્વ સંગ્રહાલય દિવસ પણ કહેવાય. ક્લિયર? બાકી થીમ છે મ્યુઝિયમ સસ્ટેનેબિલિટી એન્ડ વેલબિંગ. આઈકોમ દ્વારા આની ઉજવણી કરવામાં આવે છે અને સૌથી પહેલી વખત 1977માં ઉજવાયેલો. આઈકોમનું પૂરું નામ પૂછી શકે ઇન્ટરનેશનલ કાઉન્સિલ ઓફ મ્યુઝિયમ. 1946માં આની સ્થાપના થઈ. મુખ્ય મથક ફ્રાન્સના પેરિસમાં છે. થોડાક વન લાઇનર પ્રશ્નોનો અભ્યાસ કરી લે ચારેક. તો
આઈઆઈટી મદ્રાસ એમણે ભારતની બહાર પોતાનું સૌથી પહેલું કેમ્પસ ખોલ્યું છે. ક્યાં દેશમાં ખોલ્યું? તંજાનિયામાં ખોલ્યું. ઝંઝીબાર નામનું સ્થળ છે, ત્યાં એમણે આ પોતાની સૌથી પહેલી બ્રાન્ચ ખોલી. હાલમાં જ કઈ સંસ્થા દ્વારા ભારતને ઝૂનોટિક રોગને રોકવા માટે $82 મિલિયન રકમને મંજૂરી આપી છે? ઝૂનોટિક રોગ કોને કહેવાય? પ્રાણીઓથી થતો રોગ છે ને ઝૂનોટિક રોગ કહેવાય, જેમ કે હડકવા. વર્લ્ડ બેંકે મંજૂરી આપી છે, જેના અધ્યક્ષ કોણ છે? ડેવિડ મલ્પસ છે અત્યારે. સ્થાપના 1944માં. લાલ બહાદુર શાસ્ત્રી ઇન્ટરનેશનલ એરપોર્ટ, ત્યાં રીડિંગ લાઉન્જનું નિર્માણ કરવાનું ક્યાં આવેલું છે? વારાણસીમાં આવેલું છે. હાલમાં જ ભારતના બંધારણનો કયો અનુચ્છેદ દિલ્હીમાં વિધાનસભાની જોગવાઈ દર્શાવે છે? તો કયો અનુચ્છેદ છે કે દિલ્હીમાં વિધાનસભા રાખવાનો અધિકાર ધરાવે છે? તો આ અનુચ્છેદ નંબર 239 એટલે કે 239 AA. ક્લિયર? આટલા પોઈન્ટ આમાંથી યાદ રાખશું. બાકી આપણો અહીંયા વિડીયો પૂરો થાય છે. જીપીએસસીની પરીક્ષાઓ હમણાં શોર્ટ ટાઈમમાં આવશે, ફોર્મ ભરાવાના ચાલુ થશે. જીપીએસસીમાં આપણા કરંટ અફેરમાં કેટલું પૂછાય છે તમે પ્રૂફ સાથે જોઈ શકો છો. આ વેબસાઇટનું હોમ પેજ ખોલશો ત્યાં પણ દેખાશે, અને એપ્લિકેશનના હોમ પેજમાં પણ તમને આ બધા પ્રૂફ દેખાશે. પાસ્ટમાં કેટલું પૂછાઈ ગયું, ડીવાયએસઓ હોય, પછી ક્લાસ 1-2 હોય કે પછી ચીફ ઓફિસર હોય, બધી જ પરીક્ષાઓમાં આપણા કરંટ અફેરમાંથી ઘણા ક્વેશ્ચન પૂછાય છે. તો એ બધા ન્યૂઝ કવર કરીએ છીએ, એ માટે આ બધું પૂછાય છે. તો ડેઈલીનો એક વિડીયો જુઓ, ટેસ્ટ આપો અને પીડીએફ વાંચો. 3 વસ્તુ કરો એટલે તમે કરંટ અફેરના કિંગ થઈ જશો. એ માટે કરંટ અફેરનો કોર્સ લઈ ગયો. હવે પ્રાઇસ વધી ગઈ છે, બરાબર. ₹599 પ્રાઇસ છે. જેમને પણ ઈચ્છા છે જોડાઈ શકે છે. ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.